સ્વાગત છે મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું બેકરી જેવી બે પ્રકારની નાનખટાઈ બનાવીશું। તો આપણે એક ચોકલેટ નાનખટાઈ અને એક સાદી નાનખટાઈ બનાવીશું। આ નાનખટાઈ તમે કુકરમાં કે કડાઈમાં કે પછી અવનમાં ગમે તેમાં બેક કરી શકો એવી સરળતાથી તમે બનાવી શકશો। અને આપણે આ ઘઉંનો લોટ અને મોસ્ટલી બધી ઘરની સામગ્રીઓ વાપરીને બનાવીશું। તો ચાલો બનાવીએ। તો આ રેસીપીથી 28 જેટલી તમારી નાનખટાઈ બનશે। તો એક બાઉલમાં ચારણી મૂકીશું, એમાં 1 કપ ઘઉંનો લોટ, 1 કપ બેસન ચણાનો લોટ અને 1 કપ રવો, 1/2 ટીસ્પૂન બેકિંગ પાવડર અને 1 ચપટી જેટલું મીઠું। તો હું નથી ઉમેરી રહી, પણ સારા એવા ટેસ્ટ માટે તમે 1 ચપટી જેટલું મીઠું ઉમેરી દેવાનું અને બધી સામગ્રીઓને આ રીતે ચાળી લઈશું। તો રવાથી નાનખટાઈ છે એકદમ ક્રન્ચી, ઉપરથી થોડી ક્રિસ્પી એવી બનશે। અને રવો જે આપણે ઘરમાં ઉપમા માટે ઝીણો વાપરીએ એ જ મેં લીધો છે। તો પહેલાં આપણે બે નાનખટાઈનું જે મિશ્રણ છે એક જ બનાવીશું, પછી અડધું અડધું ડિવાઈડ કરી અને અલગ અલગ ફ્લેવર આપીશું। તો આ રીતે મેં ચાળી લીધું છે અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો આપણી આ બધી સૂકી સામગ્રીઓ તૈયાર થઈ ગઈ છે। આપણે એને સાઈડમાં મૂકી અને બીજો એક બાઉલ લઈ લઈશું। એમાં આપણે 1 કપ ઘી લેશું। તો ઘી અહીંયા મેં તમે જોઈ શકો છો કેવું લીધું છે, એકદમ પીગળેલું નથી લેવાનું, આવું લેવાનું છે। અને એમાં 1 કપ દળેલી ખાંડ, તમે અહીંયા દળેલી સાકર પણ વાપરી શકો છો। ઘી અને સાકર ખાંડના પાવડરને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને એક જ દિશામાં આપણે એને 3 થી 4 મિનિટ માટે ફેટીશું। એટલે જે આ મિશ્રણ છે એકદમ હળવું અને ફ્લફી જેવું થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે। તો અહીંયા મેં ખાંડનું પ્રમાણ 1 કપ દળેલી ખાંડ લીધી છે, પણ જો તમારા ઘરમાં ગળ્યું વધારે ખવાતું હોય તો 2 થી 3 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ વધારે ઉમેરવાની। તો તમે હાથેથી પણ ફેટી શકો છો। તો તમે જોઈ શકો છો હવે મિશ્રણ એકદમ સારી રીતે ફ્લફી અને ફૂલી ગયું છે। એમાં આપણે વેનીલા એસેન્સના થોડા ટીપા ઉમેરી દઈશું, તો લગભગ 5 થી 6 જેટલા। અને જો વેનીલા એસેન્સ તમારા પાસે ન હોય તો એલચીનો પાવડર પણ તમે વાપરી શકો છો। મિક્સ કરી દઈશું અને હવે જે સૂકી સામગ્રીઓ આપણે બધી ચાળીને રાખી છે એ ઉમેરી દેશું। તો બે સામગ્રીઓ મિક્સ કરતાં પહેલાં મેં કડાઈમાં એક સ્ટેન્ડ મૂકી ઢાંકણ ઢાંકી અને મીડિયમ હાઈ સાઈડ ફ્લેમ રાખી અને એને પ્રીહીટ કરવા મૂકી દીધું છે। તો કડાઈને પ્રીહીટ થતાં 5 જ મિનિટ લાગશે અને ઓટીજી અવન છે એને મેં 10 મિનિટ માટે 160 ડિગ્રી સેલ્સિયસ પર પ્રીહીટ કરવા મૂકી દીધું છે। તો આ રીતે સારી રીતે ઘી અને ખાંડનું મિશ્રણ અને સૂકા ઇન્ગ્રેડિયન્ટને આપણે લોટ જેમ બાંધીએ એ રીતે હળવા હાથે મિક્સ કરી દઈશું। તો અત્યારે આ મિશ્રણમાં ઘી થોડું ઓછું છે, પણ આપણને આગળ જ્યારે આપણે નાનખટાઈ વાળીશું ત્યારે જરૂર લાગે એ પ્રમાણે આપણે એમાં દૂધ, પાણી કે પછી ઘી ગમે તે તમે ઉમેરી શકો છો। તો આ રીતે મેં મિક્સ કરી દીધું છે। સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એના 2 ભાગ કરી લઈશું। તો અડધા હું અડધી પ્લેન વેનીલા ફ્લેવરની નાનખટાઈ બનાવી રહી છું અને અડધી છે આપણે કોકો ફ્લેવરની, ચોકલેટ ફ્લેવરની બનાવી રહ્યા છીએ। તો આપણે એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન કોકો પાવડર, તો મોળો જે શુગર વગરનો આવે એ ગમે તે બ્રાન્ડનો તમે લઈ શકો છો, 2 ટેબલ સ્પૂન। થોડો વધારે સારો કલર જોવે તો અડધો ટેબલ સ્પૂન વધારે પણ ઉમેરી શકો છો। આમાં આપણે સાથે 2 ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા પણ ઉમેરી દઈશું। ઓપ્શનલ છે, ઉમેરવા જરૂરી નથી, ઉમેરવા હોય તો જ ઉમેરવાના। મિક્સ કરી દઈશું અને આપણું આ ચોકલેટ નાનખટાઈનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। આપણે એને વાળતી વખતે એમાં દૂધ થોડું ઉમેરીશું। તો બે મિશ્રણ મને થોડા ડ્રાય લાગી રહ્યા છે। તો પહેલાં હું વેનીલા ફ્લેવરની સાદી નાનખટાઈમાં આપણે પહેલાં 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું જ દૂધ ઉમેરવાનું, વધારે બહુ નથી ઉમેરવાનું, માત્ર બાઇન્ડિંગ આવે એટલું જ। તમે પાણી પણ વાપરી શકો છો, દૂધનો વાપરવું હોય તો ઘી પણ વાપરી શકો છો। થોડા મેં પિસ્તાના સ્લાઇસ પણ ઉમેર્યા અને આ રીતે લોટની જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ એવું બાઇન્ડિંગ આવી ગયું છે। મિશ્રણ બહુ ઢીલું ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે થોડું કરીને જ ઉમેરવાનું। એ જ રીતે ચોકલેટવાળા મિશ્રણમાં પણ 1.5 થી 2 ટેબલ સ્પૂન, તો થોડું વધારે જરૂર પડે તો 2.5 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી અને મિક્સ કરી દઈશું। તો આ રીતે માત્ર બાઇન્ડિંગ આવે એટલું જ ઉમેરવાનું છે, બહુ વધારે પડતું દૂધ ન ઉમેરે જાય એ ખાસ ધ્યાન રાખવાનું। તો આ રીતે હવે આપણે એમાંથી નાના ગોળા, તો આમાંથી લગભગ 14 જેટલા ગોળા બનશે। તો નાનખટાઈ જો તમારે નાની બનાવવી હોય તો તમે વધારે પણ નાનખટાઈ આમાંથી બનાવી શકો છો, તો થોડી નાની રાખવાની।
અને તો બેના મેં ગોળા રેડી કરી લીધા છે. હવે અહીંયા મેં સ્ટીલની પ્લેટ લીધી છે, એમાં મેં બટર પેપર અને એ જ રીતે મેં અહીંયા બેકિંગ ટ્રેમાં પણ બટર પેપર ગોઠવી દીધું છે. બટર પેપર ન હોય તો તમારે ઘી ગ્રીસ કરી અને થોડો મેંદો છાંટી દેવાનો કે ઘઉંનો લોટ પણ છાંટી શકો છો. તો જે આ પ્લેટ છે સ્ટીલની એ હું પહેલાં કડાઈમાં મૂકવાની છું. તો આ રીતે મેં પોળી જે રીતે તમારે કડાઈમાં આવે એ રીતે પ્લેટ લેવાની, એમાં બટર પેપર આ રીતે ગોઠવી દઈશું અને જે લુવા વેનીલા ફ્લેવરના સાદી ફ્લેવરના નાનખટાઈના છે એને આ રીતે ગોળો સ્મૂથ કરી લઈશું અને નાઇફના મદદથી વચ્ચે આ રીતે એને ક્રોસ કરી અને બટર પેપર પર મૂકી દઈશું. એ જ રીતે આપણે ચોકલેટ ફ્લેવરના બોલ્સ લઈ લઈશું લુવા અને એને પણ વચ્ચેથી આ રીતે ક્રોસ નાઇફથી કરીશું. બહુ ડીપ નહીં કરવાના, નહીંતર ખુલ્લી જશે. અને ઉપર આપણે એને પિસ્તા અને બદામથી ગાર્નિશ કરી દઈશું. અને કઢાઈ હું તમને બતાવી દઈશ તો મેં એને પહેલેથી પ્રીહીટ કરી લીધી છે. મીઠું ઉમેરવાની બિલકુલ જરૂર નથી. તો આ રીતે પ્રીહીટ થઈ જાય એટલે આપણે એને ખોલી લઈશું અને ખોલી એમાં નાનખટાઈવાળી પ્લેટ મૂકી દઈશું અને સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ 25 મિનિટ જેવું થવા દઈશું. તો મીડિયમ સાઈડ થોડી ફ્લેમ રહેશે તો થોડું જલ્દી થઈ જશે. તો આ રીતે તમારે 25 મિનિટ જેવું લાગશે. એ જ રીતે આપણે બીજી બધી નાનખટાઈ મેં વાળી લીધી છે, એ બધી હું ઓટીજીમાં જવા દેવાની છું. તો એની પ્લેટ મારી મોટી છે એ રીતે. અને અહીંયા ઓટીજીનો ટાઈમ તમારું ઓટીજી કેટલું મોટું નાનું છે એ પ્રમાણે લાગશે. જો નાનું હશે તો જલ્દીથી બેક થઈ જશે, મોટું હશે તો ટાઈમ થોડો વધારે લાગશે. તો 160 ડિગ્રી સેલ્સિયસ પર જ બેક કરવાની છે. નાનું ઓટીજી હશે તો 15થી 16 મિનિટ લાગશે અને મોટું અવન કે ઓટીજી તમારું હશે તો તમારે અહીંયા 20થી 22 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આ રીતે તમારે ટાઈમ સેટ કરવાનો. અને કડાઈવાળી જે નાનખટાઈ છે એને હું ચેક કરી લઈશ તો લગભગ 20 મિનિટ જેવું થયું છે. હજી થોડી કાચી છે તો હું એને ઢાંકી પાછી 5 મિનિટ જેવું થવા દઈશ. તો અહીંયા ઓટીજીમાં મને 22 મિનિટ જેવો ટાઈમ લાગ્યો. ઓટીજીની નાનખટાઈ તૈયાર છે. કડાઈની નાનખટાઈને મને 30 મિનિટ જેવું લાગ્યું છે. તો ફ્લેમ તમે કદાચ મીડિયમ હાઈ સાઈડ રાખી હશે તો 25 મિનિટ લાગશે, સ્લો રાખી હશે તો 30 મિનિટ જેવું લાગશે. તો બે આપણી નાનખટાઈ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ઘઉંની આ નાનખટાઈ તો તમે ચોકલેટ ફ્લેવરમાં, સાદી ફ્લેવરમાં તૈયાર થઈ ગઈ છે. આપણે એને બહાર કાઢી અને લગભગ 3થી 4 મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. તો આ રીતે. અને હું તમને એની પાછળની સાઈડ બતાવી દઈશ. તો આ રીતે તો ઠંડી થવા દેવાની અને પછી જ તમારી નાનખટાઈ ખાવા માટે તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી નાનખટાઈ આપણી બેક થઈને તૈયાર થઈ ગઈ છે. અને એ જ રીતે કડાઈવાળી તો મને ઓટીજી કરતાં કડાઈવાળી નાનખટાઈ વધારે સારી બને છે. તો તમારે થોડો ટાઈમ લાગશે, બેચ થોડા વધારે કરવા પડશે, પણ તમે મિશ્રણ અડધું કરી અને એ રીતે અડધો કપ કે નાની વાટકી લઈને થોડી પણ નાનખટાઈ જો તમારે બનાવવી હોય તો તમે કડાઈમાં બનાવી શકો છો. તો તમે ઓટીજીમાં કે કડાઈમાં કે પછી જો કુકર હોય તો એમાં પણ બનાવી શકો. તો આ રીતે તમે ઘરે બેકરી કરતાં પણ હેલ્ધી અને ટેસ્ટી એવી આ નાનખટાઈ આપણી તૈયાર છે. અંદરથી એકદમ પોચી, સોફ્ટ અને ઉપરથી થોડી ક્રિસ્પી એવી. તો આ નાનખટાઈ તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.